इस्लाम पूरी दुनिया में तमे गम्मे त्यां जता रहो तमे इस्लाम धर्मना अनुयायीओ जोवा मळी जशे। तेनुं कारण छे के इस्लाम अनुसरता जे अनुयायीओ छे ए दुनिया में बधी ज जग्या उपर फैलायेला छे। तमे कोई पण देश में जतो रहो तमे इस्लाम ने अनुसरता लोको तमने जोवा मळी जशे। अमुक देश तो एवा छे के जेनो पायो पण इस्लाम धर्मना आधारे ज नाखवामां आव्यो छे, जे देश ने आपणे इस्लामिक देश कहीए छीए। पाकिस्तान, मालदीव, इंडोनेशिया, अफगानिस्तान वगैरह देश एवा देश छे जेने पोतानी इस्लामिक विचारों आधारे मान्यताना कारणे ओळखवामां आवे छे। पण शुं तमने खबर छे के एक देश एवो पण छे के जेमां इस्लामनो एक पण अनुयायी नथी रहेतो। तो चालो शुरू करी दईए, छे ने जोरदार वात। भारत में छेल्ली वस्ती गणतरी 2011 में करवामां आवी, जेना आधारे एवुं जाणवा मळ्युं के भारत में 70 करोड़ मुसलमान छे। जो के भारत एक धार्मिक देश नथी, ते लोकतांत्रिक देश छे अने भारत पासे पोतानुं बंधारण छे। ए बंधारणमां कायदाओ छे जेने देशना तमाम लोको अनुसरे छे अने कही शकाय के देशना तमाम व्यक्ति पर एक कायदो समान रीतना असर करे छे। आजे तमने एक एवा देशनी वात करवी छे के ज्यां एक पण इस्लाम धर्मनो अनुयायी नथी रहेतो। लगभग तो तमे समजी ज गया छो के हुं क्या देशनी वात करी रह्यो छुं। जी हाँ, हूँ बात करी रह्यो छुं वेटिकन सिटीनी, एक एवो देश जे नानो एवो टबूडियो देश छे जेमां इस्लामनो एक पण व्यक्ति रहेतो नथी। एनुं कारण छे के मात्र ख्रिस्ती लोकोने ज मान्यतावाळो आ देश छे। एटले टूंकमां आ जे देश छे एनी विचारधारा मुजब, एटले धार्मिक विचारधारा मुजब ए देश बनावामां आव्यो छे। जे मुसलमानो माटे मक्का मदीना एक पवित्र स्थळ छे, एवी ज रीतना ईसाईओ माटे वेटिकन सिटी एक पवित्र स्थळ मानवामां आवे छे। वेटिकन शहर यूरोप महाद्वीपमां आवेलो एक नानो एवो देश छे, जे पृथ्वीनो सौथी नानो देश छे। वेटिकन शहर 108 એકરમાં જ ફેલાયેલું છે। વેટિકન શહેરની રાજભાષા લાતિન છે। ઈસાઈ ધર્મના સર્વોચ્ચ પંથગુરુ પોપ અહીંયા વેટિકન સિટીમાં જ રહે છે। અને અગર એક રીતના જોવા જઈએ તો રોમનો જ એક નાનો એવો ભાગ હતો। વર્ષ 1929માં વેટિકન સિટીને એક સંધિ હેઠળ સ્વતંત્ર રાજ્ય તરીકે સ્વીકારવામાં આવ્યું હતું। વેટિકન શહેરના સંબંધો દુનિયાના તમામ દેશ જોડે છે, કારણ કે તમામ દેશમાં રહેતા ખ્રિસ્તી મિત્રો માટે પોપ એક ઈશ્વરના સંદેશવાહક તરીકે એક વ્યક્તિ છે। ખરેખરમાં વેટિકન સિટીનું નામ વેટિકન એટલા માટે રાખવામાં આવ્યું હતું કારણ કે પોપનું જે રહેવાનું સ્થળ છે એનું નામ પણ વેટિકન છે। આ સિવાય અહીંયા ડુંગર પણ છે જેના નામ પણ વેટિકન છે। જો કે વેટિકન શહેર સિવાય દુનિયાના એવા 47 દેશ છે કે જેમાં એક પણ ઇસ્લામ ધર્મને અનુસરતો ભાઈ નથી રહેતો। ટેકોલો, નિયું, ફોકલેન્ડ આઇલેન્ડ, કુક આઇલેન્ડ, ગ્રીનલેન્ડ, સોલોમન આઇલેન્ડ, મોનેકો જેવા અનેક દેશ છે કે જે દેશની અંદર એક પણ મુસલમાન ભાઈ નથી રહેતા। તો હવે સવાલ એ થાય કે સૌથી વધારે મુસલમાન ભાઈઓ ક્યાં રહે છે? આફ્રિકામાં ઇસ્લામિક રિપબ્લિક ઓફ મોરાટિનિયા કરી અને એક નાનો એવો દેશ છે જેની જનસંખ્યા માત્ર ને માત્ર 47 લાખની છે। અને આ 47 લાખમાંથી 38 લાખ લોકો તો મુસલમાન છે, જેના દેશના આધારે મુસ્લિમની વસ્તીની કદાચના લિસ્ટમાં જોવામાં આવે તો પછી આ દેશમાં એનો પહેલો નંબર આવે છે। અને આ ટકાવારી મુજબ છો, સંખ્યા મુજબ નથી। એવી જ રીતના જો કે હિન્દુઓની વાત કરીએ તો હિન્દુઓની ટકાવારી મુજબ જો વસ્તી જોવામાં આવે તો તમને લાગશે કે ભારતમાં સૌથી વધુ હિન્દુ રહેવાના છે। જો તમને ખબર હોય કે ભારતમાં ટકાવારીની દ્રષ્ટિએ સૌથી વધારે હિન્દુ ક્યાં રહે છે તો પછી અમને કમેન્ટમાં જણાવો, પછી હું તમને કહું। ઓકે, તો હવે મારે તમને જવાબ આપવો છે કે ભારતની અંદર સૌથી વધારે હિન્દુ નથી રહેતા ટકાવારીની દ્રષ્ટિએ। ટકાવારીની દ્રષ્ટિએ નેપાળમાં સૌથી વધારે હિન્દુ રહે છે, નેપાળમાં 81.3% હિન્દુ રહે છે, જ્યારે ભારતમાં 78.8% હિન્દુ રહે છે। આ સિવાય મોરિશિયસમાં 48.54% પણ હિન્દુઓ જ રહે છે। હવે સંખ્યાની દ્રષ્ટિએ વાત કરીએ તો ઇસ્લામ ધર્મને માનતા લોકોની વાત કરીએ તો ઇન્ડોનેશિયામાં સૌથી વધારે ઇસ્લામ ધર્મને અનુસરતા લોકો રહે છે, ત્યારબાદ પાકિસ્તાનનું નામ આવે છે અને પછી ત્રીજો નંબર વિકિપીડિયાના 2017ના આંકડા મુજબ ભારતનો આવે છે। તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ કરીને જણાવો છે ને જોરદાર વાતના વધારે એપિસોડ જોવા હોય તો પછી અહીંયા બાજુમાં ક્લિક કરો। ધન્યવાદ।